અને હું આજે જઈને બોલવાનો નહીં, જોઈએ શું કરે છે. તો ગાઈસ મસ્ત એવું અહીં શાકભાજી રોપી દે, આવા બાના મસ્ત કૂડા બનાવી દીધા હું. હે ગાઈસ તો સવારમાં કાતરી. હે ફ્રેન્ડ તો સિકંજી પીવું નવું જ ખોલ્યું છે. तो चलिए शुरू करते हैं. હે ગાઈસ વેલકમ ટુ માય ન્યુ વ્લોગ. અને હું આજે શેરડીનો રસ પીવા, લાકડા વાળો જ પીવાનો, મશીન વાળો નહીં પીવાનો. મશીન વાળો પીવો તો તમને કેવું લાગે, આમ ઓઇલ પીતા હોય ને એવું લાગે, એવું સ્મેલ એવી આવે. ये बड़ी अच्छी बात कही आप. જો એક શેરડીનો રસ હું પીશ, બાકીના બે પેક કરાવી લઈ જઈશ. તો ચા પી લે મસ્ત શેરડી. ગાઈસ તો શેરડીનો રસ તો પીવો જ પડે. હે ગાઈસ તો જૈનુ ના ઘેર જાઉં છું, અને હું આજે જૈનુ ને બોલવાનો નહીં, જોઈએ શું કરે છે. જો કે બોલ્યા વગર ચાલશે નહીં, પણ તો બી ટ્રાય કરીશ, જોઈએ શું કરે છે જૈનુ. મને આવે છે બોલવા પાછી કે નહીં. ચાલો કઈ ગાઈસ એક વાત સાચું કહું, જૈનુ જ નથી, પોપટ થઈ ગયું. તો ગાઈસ મસ્ત એવું અહીં શાકભાજી રોપી દે. અહીં છે મેથી, અહીં છે ભીંડા, અને આગળ છે ગવાર. અને આપણે આવી ગયા ઓબાના બનાવી દીધા મસ્ત. આ ઓબાના મસ્ત કૂડા બનાવી દીધા. તો ફ્રેન્ડ આ ઓબાનું ઉધઈ આવી જઈશ, દેખી. હાય ફ્રેન્ડ્સ, તો અમારું લેપટોપ છે, અને આ એની નવી બોડી છે. થોડીક ક્રેક થઈ ગઈ હતી બોડી. એક તો કઈ આગળ ખબર, એક તો અહીં આગળ આ ક્રેક થઈ છે, પછી અહીં સાઈડોમાંથી ક્રેક થઈ છે, અહીં પાછળની અંદરની ચિપ્સ તૂટી છે અમુક. તો આખી બોડી નવી લાવી દીધી. આ HP ગાઈસ અત્યારે કેટલા વાગ્યા? 9:30 સાંજના, હે રાતના 4. હે ગાઈસ તો સવારમાં કાતરી. કેમ તો કે શનિવાર છે. હા આજે શનિવાર છે અને મારા ઉપવાસ છે, એટલે બટાકાની કાતરી ખાઉં છું. અને હું કાતરી ખાઈને જઈશ ઓફિસ, અને પછી લુણાવાડા આજે સિકંજી પીવું છે. બસ પીવાય કે નહીં ખબર નહીં એટલે. હાય ફ્રેન્ડ્સ, તો લુણાવાડા જતા જતા હનુમાનજીના મંદિરે. તો ફ્રેન્ડ્સ મસ્ત દર્શન કરી લઉં અને પછી જાઉં ઓફિસ. તો ફ્રેન્ડ્સ જોડે જોડે શનિદેવનું પણ મંદિર છે. તો ફ્રેન્ડ્સ મસ્ત પૂજા થઈ ગઈ, મસ્ત દર્શન પણ થઈ ગયા. તો ચલો જઈએ આપણે ઓફિસ. ગાઈસ તો જૈનાની છેલ્લી ચા, લાસ્ટ વાર. આજ પછી ચા નહીં પીવા, આજે પીજીએ પી. આજ તું કહી દે હવે. આજ છેલ્લી બરાબર, જોઈએ છીએ. જો પીવો એટલે પડશે મારા હાથને કાયદેસર. હાય ફ્રેન્ડ, તો સિકંજી પીવું છું, અને હા સબસ્ક્રાઈબ પણ કરો. નવું જ ખોલ્યું છે આ બાજુ. મળીએ તો સીધા ઘેર જ. હે ગાઈસ તો આજે સન્ડે છે, તો બી હું નોકરી જાઉં છું. જો ઉપડે નોકરી કેમ નહીં કહું.